चलो विद्यार्थी मित्रों नमस्कार। नीलकंठ विद्यालय मोरबी में आपनु स्वागत है। अपने बात करिए धोरण 10 सामाजिक विज्ञान प्रकरण 2 भारत नो सांस्कृतिक वारसो परंपराओं हस्त ने ललित कलाओं। अत्यार सुधी जे आपणे घणी बधी बाबतोनो अभ्यास करेलो जेनी अंदर सौ प्रथम ते जोयुं के भाई भारत नो सांस्कृतिक वारसो एटले शुं, वारसाना मुख्य प्रकारों, परंपराओं, तो तेनी अंदर हस्तकलाओं समावेश थाय। मुख्य भारतीय संस्कृति नी अंदर जे हस्तकला कारीगरी छे तेनी पण आपणे विगते चर्चा करेली। फटाफट तेनुं नाम जोईए, केम के मात्र हस्तकला कारीगरीओना नाम आपो बे गुणनी अंदर पूछी सके छे। माटीकाम कला, वणाटकाम, तो तेनी अंदर हाथवणाट, भरतगूंथण, चर्म उद्योग, हीरामोती, मीना कारीगरी, अकीककाम, जरीकाम, धातुकाम, जड़तरकाम ने चित्रकला, आटली हस्तकला कारीगरीओनो समावेश थाय छे। त्यार पछी वात करीए आपणे ललित कला, तो ललित कलानी अंदर मुख्य त्रण कलाओ संगीत कला, नृत्य कला अने नाट्य कला, एनी अंदर आपणे बे कलाओनो विगते अभ्यास करेलो। तेमां पहेली संगीत कला, फरीथी फटाफट थोड़ू रिविजन करी जाइए के भारतीय संगीत बीजा देशोना संगीत थी कई रीते अलग पड़े छे प्रश्न छे, तो तेना जवाबनी अंदर ते आपी शकाय छे कि स्वर ताल अने लयनी दृष्टि अलग पड़े छे। पछी तेना मुख्य बे प्रकारोनी अंदर हता लोक संगीत अने शास्त्रीय संगीत। हवे संगीतनी वात करिए तो संगीतनी अंदर मुख्य बे बाबतो गायन अने वादन तेनो समावेश थाय। तेना मुख्य प्रकारोनी अंदर गणीए तो मुख्य पांच स्त्री दीपक हिंडोर मेघ अने भैरवी, पांचे पांच रागो छे ते भगवान शिवना मुखमांथी उत्पन्न थया छे तेवुं मनाय छे। पछी महत्वनुं एमसीक्यू, भारतीय संस्कृतिना चार वेद एमांनो एक एटले सामवेद, जेने आपणे संगीतनी गंगोत्री संगीतना वेद तरीके ओळखीए छीए। त्यार पछी संगीतना ग्रंथो तेनी पण वात करेली, संगीत मकरंद, संगीत रत्नाकर अने संगीत पारिजात ग्रंथो छे, तो तेनी सामे कर्ताओनी पण वात थई गई। त्यार पछीनी कलानी वात करीए ते एटले नृत्य कला, नृत्य शब्द मतलब थाय नृत्य करवू, ते पण તાલ લઈ અને સૌંદર્યની અનુભૂતિ કરાવે છે। નટરાજ ભગવાન શિવ તેને આપણે નૃત્યના દેવાધિદેવ તરીકે ઓળખવામાં આવે છે। તેના મુખ્ય પ્રકારોની અંદર મહત્વનું છે ફરીથી તેને યાદ કરીએ કે જે પહેલો પ્રકાર છે ભરતનાટ્યમ, ભરતનાટ્યમની અંદર તેનું ઉદ્ભવ સ્થાન છે તમિલનાડુનો તાંજોર જિલ્લો। પછી તેના જાણીતા નર્તકોની વાત કરેલી, ત્યાર પછી ની જે નૃત્યકલા છે તે એટલે કુચીપુડી, કુચીપુડીનું ઉદ્ભવ સ્થાન છે તે આંધ્રપ્રદેશ છે। ત્યાર પછી કથકલી, કથકલીનું ઉદ્ભવ સ્થાન છે તે કેરળ છે। ત્યાર પછી કથક, કથકનું ઉદ્ભવ સ્થાન છે તે ઉત્તર ભારત છે। ત્યાર પછી મણિપુરી, મણિપુરીનું ઉદ્ભવ સ્થાન મણિપુર રાજ્ય છે। અહીંયા સુધી આપણે વાત કરેલી હતી। ત્યાર પછીની જે આપણી મહત્ત્વની જે કલા છે લલિત કલાઓમાં ત્રીજી જે કલા છે તેની ચર્ચા કરશું, તે એટલે નાટ્ય કલા। નાટ્ય, નાટક કરવું બહુ મહત્ત્વની વાત છે। કઈ રીતે નાટક કરવું, ખાસ કરીને કોઈ એવી વેશભૂષા ધારણ કરી જે રંગમંચ ઉપર જે ભજવવામાં આવે છે, જુદા જુદા વિવિધ પાત્રો દ્વારા જે ભજવવામાં આવે છે તેને આપણે નાટ્યકલા તરીકે ઓળખીએ છીએ। ખરેખર બધી કલાઓની અંદર સારી અને મનોરંજન જો આપતી કલા હોય તો તેને નાટ્યકલા તરીકે ઓળખાય છે। તેની સાથે સાથે સંસ્કાર પણ આપે છે, માત્ર ને માત્ર એન્ટરટેનમેન્ટ મનોરંજન આપે છે એવું નહીં, પણ તેની અંદર સંસ્કારનું સિંચન પણ નાટ્યકલાની અંદર છે। જુદા જુદા પાત્રોને જીવંત કરવાનું જે કામ છે તે આવા નર્તકો કરે છે, એટલે તેનું જે સંચાલન કરનાર, નાટ્યકલાનું જે સંચાલન કરનારને આપણે સૂત્રધાર તરીકે ઓળખીએ છીએ। પછી તેની સાથે સાથે તેમાં જે રમૂજ વાર્તાઓ છે તે પણ વિદૂષક સાથેની જોડીઓ છે તેના દ્વારા આપણને ઘણી બધી શીખ આપવામાં આવે છે। પછી ભરત મુનિએ રચેલું નાટ્યશાસ્ત્ર યાદ રાખજો, આના પહેલાં પણ આવી ગયું। એ તમને ખ્યાલ હશે જ કે જે નાટ્યશાસ્ત્ર છે તેનો ક્યાં ઉલ્લેખ કરાયેલો હતો,
तो जेनी अंदर भरतनाट्यम तेनी अंदर बे तेना आधार स्त्रोत था तेमाना भरत मुनि रचित एक नाट्यशास्त्र है। त्यार पछी आगळ आपणे वात करिए तो अभिनय ए त्रिवेणी संगम जेनी साथे अबाल वृद्धोनुं मनोरंजन अने लोकशिक्षण करती भारतनी प्राचीन कला पण गणवामां आवे छे। रंगमंच मतलब एवा स्टेज छे तेना उपर विविध पात्रों द्वारा ते रजू करवामां आवे छे। भरत मुनि आगळ कह्युं छे बहु महत्वनी वात छे, बे गुणनी अंदर पूछी शके छे कि नाट्यकला विशे भरत मुनिए शुं कह्युं छे। आ कलामां तमाम कलानो समन्वय होवानुं जणाव्युं छे। कोने? भरत मुनि ने तेने कह्युं छे एवुं कोई शास्त्र नथी। याद राखजो, अंडरलाइन करवा जेवी वात छे। एवुं कोई शास्त्र नथी, एवुं कोई शिल्प नथी, एवी कोई विद्या नथी कि એવું કોઈ કર્મ નથી જે નાટ્યકલામાં ન હોય। મતલબ એનો એવો થાય કે આપણે જે નાટકો જોઈ છે તેની અંદર આ બધી કલાઓનો સુભગ સમન્વય જોવા મળે છે। ફરીથી અક્ષરશઃ તેને યાદ રાખજો, નાટ્યશાસ્ત્રનું મહત્વ વર્ણવતા, નાટ્યકલાનું મહત્વ વર્ણવતા ભરત મુનિએ શું કહ્યું છે। ફરીથી, એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી કે એવું કોઈ કર્મ નથી જે નાટ્યકલામાં ન હોય। એટલે ચાર બાબતો, શાસ્ત્ર, શિલ્પ, વિદ્યા અને કર્મ બધાનો સમાવેશ નાટ્યકલામાં થાય છે। ત્યાર પછી આગળ, ભરત મુનિ રચિત પ્રથમ જે નાટક હોય તો તે એટલે દેવાસુર સંગ્રામ। નાટકનું નામ યાદ રાખજો, દેવાસુર સંગ્રામ। ભરત મુનિએ જે રચેલું છે તો તેનો ફટાફટ થોડોક મતલબ છે તો તે જોઈ લઈએ। દેવાસુર, દેવ પ્લસ અસુર, દેવ અને રાક્ષસ, તેના વચ્ચેનો જે સંગ્રામ થયેલો છે તે નાટકો દ્વારા છે એ રજૂ કરવામાં આવે। આ બધા ગ્રંથો છે, ગ્રંથો આપણે વાંચવા બેસીએ તો ઘણો બધો સમય પણ જાય અથવા કંટાળો પણ આવે, જે મોટા મોટા જે પુસ્તકો છે, પણ જો તેને નાટ્યકલા દ્વારા વર્ણવવામાં આવે તો આપણને ઝડપથી તે મગજની અંદર બેસી જાય છે ને સમજાઈ જાય છે। તો દેવાસુર, તો એક વખત એવી હરીફાઈ થયેલી હતી દે અને અસુર વચ્ચે કે અમારામાં શ્રેષ્ઠ કોણ, તે ગયા છે બ્રહ્મા પાસે, ફટાફટ વાત કરીએ, પછી બ્રહ્મા તેનો ન્યાય આપે છે। હવે જો એમ કહેવામાં આવે કે દેવો શ્રેષ્ઠ છે તો અસુરોને ખોટું લાગે ને તે ચડાયું કરે, એમ કહેવામાં આવે અસુર શ્રેષ્ઠ છે તો દેવોને ખોટું લાગે, એટલે આ દેવો અને દાનવો તેના વચ્ચે એક પ્રકારનું એવું વાંકા યુદ્ધ થાય છે। તો બ્રહ્મા એક ઉપાય સુજાડે છે, એક રૂમની અંદર દેવોને ભરી દે છે ને એક રૂમની અંદર દાનવોને, એટલે અસુરોને ભરી દે છે। હવે બધા વચ્ચે એક લાડવાનો થાળ આપે છે। હવે એવી શરત હતી કે આ જે કોણીનો ભાગ છે ને અહીંયા એ વાળવો નહીં, લાડવા ખવાઈ જવા જોઈએ। તો એક રૂમની અંદર સુરો છે, એક રૂમની અંદર દેવો છે। હવે કરે છે પેલી શરૂઆત અસુરો, હવે શું કરે છે, અહીંથી વાળવાનું તો છે નહીં તો આમ વાળીને મૂકી દે, પણ એમ નહીં તો પાછો લાડવાનો બગાડ પણ ન થવો જોઈએ। તે શું કરે છે, હાથમાં લાડવો પકડે છે, આમ ઘા કરે છે, ઊંચે ઉલારે, પાછું તે મોઢું આમ લઈ જાય છે ફરી પાછું, એટલે અડધો મોઢામાં આવે ન પણ આવે, નીચે લાડવાના ચૂરે ચૂરા થઈ જાય। પછી બધા દાનવો એવું કરતા હતા તો શું થાય, એકબીજાના માથા ભટકાય એટલે લોહી લુહાણ થઈ ગયા। તેની સામે દેવોનો વારો હતો, દેવોએ શું કરેલું, સામસામે બધા બેસી ગયા, જે લાડવો ઉપાડે અને એકબીજાના મોઢામાં મૂકે, અહીંથી કોણી તોડવાની નથી, ઉપાડે અને સામે જે બીજો વ્યક્તિ છે તેનો જે દેવ છે તેને આપે છે, એટલે વ્યવસ્થિત રીતે લાડવા ખવાઈ પણ ગયા, બગાડ પણ ન થયો અને કોઈને કંઈ નુકસાન પણ ન થયું। એટલા માટે ગણી શકાય છે કે જો શ્રેષ્ઠ હોય તે એટલે દેવો, એનું વર્ણન દેવાસુર સંગ્રામની અંદર ભરત મુનિએ કહ્યું છે। ત્યાર પછી આગળ વાત કરીએ, સંસ્કૃત સાહિત્યમાં મહાકવિ ભાસ, જેને મહાભારત પર આધારિત કર્ણવાર
ઉરુભંગ અને દૂતવાક્યમ યાદ રાખજો કવિ ભાસના મુખ્ય ત્રણ નાટકો જેની અંદર ફરીથી યાદ રાખજો ખાસ ભાસે મહાભારત આધારિત કર્ણવાર ઉરુભંગ ને ત્રીજું છે તે દૂતવાક્યમ ત્રણ નાટકો કવિ ભાસના લખેલા છે ફટાફટ જે જોઈ લે પછી બધાની હિસ્ટ્રી તો શક્ય નથી કર્ણવાર મહાભારત આધારિત કર્ણ તમને ખ્યાલ જ છે મહાભારતનું જે એક પાત્ર છે એટલે ખરેખર તેને પછી ખ્યાલ આવે છે કે તે પણ પાંડવ હતો એટલે જેને આપણે સૂર્યપુત્ર કર્ણ જે દાનવીર તરીકે ઓળખાય છે તેનું આખું વર્ણન કવિ ભાસે કર્ણવારની અંદર કરેલું છે ઉરુભંગ મતલબ થાય કે જે દુર્યોધનની જાંગ તૂટી જાય છે અને જે એ આલોચના કરે છે કણસતો હોય છે એનું જે વર્ણન છે તે ઉરુભંગની અંદર છે દૂતવાક્યમ તો દૂતવાક્યમ એટલે ભગવાન શ્રી કૃષ્ણ સૌપ્રથમ જે દૂત બની અને યુદ્ધ દુર્યોધન પાસે જાય છે તેના દરબારની અંદર જાય છે તેનું આખું વર્ણન કવિ ભાસે કરેલું છે ત્યાર પછી આવે કવિ કાલિદાસ શ્રેષ્ઠ કવિવર કવિઓના કવિ એટલે મહાકવિ ખરેખર કાલિદાસ તરીકે ઓળખાય છે હવે કવિ કાલિદાસની જે કૃતિઓ છે વિદ્યાર્થીઓ તમને ખ્યાલ જ હશે તમે નીચલા ધોરણની અંદર ભણીને આવ્યા છો કે કવિ કાલિદાસ કેવા હતા આખા હિન્દીની અંદર એક જે પાઠ આવતો કે મૂર્ખ હતા ઘોઘા હતા ખબર ન પડતી કે જે ઝાડ પર બેઠા એટલે જે ડાળી પર બેઠા હોય ને એ જ ડાળી કાપતા આવા જે કાલિદાસ તે હતા અને છતાં પણ શ્રેષ્ઠ સંકલ્પ દ્વારા શ્રેષ્ઠ મનોમન દ્વારા એવું સંકલ્પ પણ કરે છે છેલ્લે એને છેલ્લે જે આપણે એમ કહીએ છીએ કે એ શ્રેષ્ઠ સાબિત થાય છે ને કવિ બને છે એમ તો તેના જે મુખ્ય નાટકોની અંદર અભિજ્ઞાન શાંકુતલમ વિક્રમો વર્ષ્યમ અને માલવિકાગ્નિ મિત્રમ યાદ રાખજો અન્ડરલાઈન કરજો એમાંનું જે શ્રેષ્ઠ જો નાટક હોય તો અભિજ્ઞાન શાંકુતલમ ખરેખર રાજા દુષ્યંત અને શકુંતલા તેના પ્રેમનું જો વર્ણન છે એ એટલે અભિજ્ઞાન શાંકુતલમ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ નાટક હોય અત્યાર સુધી સંસ્કૃતનું તો અભિજ્ઞાન શાંકુતલમ છે એક જર્મન કવિ ગેટ આ નાટકને વાંચે છે અને એટલો અભિભૂત પ્રેરિત થાય છે કે તેને માથા ઉપર મૂકી અને નાચે છે આટલું શ્રેષ્ઠ નાટક છે કણવ ઋષિના આશ્રમની અંદર શકુંતલાનો ઉછેર થાય છે આપણે આજે માણસને પણ વ્યવસ્થિત પ્રેમ નથી કરી શકતા તો ત્યારે શકુંતલાએ વૃક્ષોને પ્રેમ કર્યો જ્યારે કોઈ વનસ્પતિ છે એટલે જે ફૂલ છોડ છે તેના ઉપર પ્રથમ ફૂલ આવે તો એને ક્યારે તોડેલું નથી એ ઉત્સવ મનાવતી એને પાણીની તરસ લાગે તો ત્યારે તે વૃક્ષોને પાણી પાતી પછી પોતે પાણી પીતી એટલે આટલું શ્રેષ્ઠ જો વર્ણન હોય એટલે કવિ કાલિદાસની જે કૃતિ એટલે અભિજ્ઞાન શાંકુતલમ ત્યાર પછી ની જે વાત કરી હવે ગુજરાતમાં ગુજરાતની નાટ્યકલાઓમાં શ્રેષ્ઠ હોય તો જયશંકર સુંદરી ગુજરાતની નાટ્યકલાઓમાં જયશંકર સુંદરીનું નામ પ્રખ્યાત છે મોખરે છે ત્યાર પછી આગળ વાત કરીએ તો અમૃતલાલ અમૃત નાયક બાપુલાલ નાયક પ્રાણલાલ પ્રાણસુખ નાયક દીના પાઠક જસવંત ઠાકર ઉપેન્દ્ર ત્રિવેદી પ્રવીણ જોશી સરિતા જોશી દીપક ગીવાલા આ બધા એવા જે વ્યક્તિઓ છે જેવા નાટ્યશાસ્ત્રની અંદર તેને નોંધપાત્ર ફાળો આપ્યો છે ત્યાર પછીનો જે આપણો પોઈન્ટ છે તે એટલે ભવાઈ વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ હશે જ જે ભવાઈ કરનારને આપણે ભવાઈયા તરીકે ઓળખીએ છીએ આપણે આપણી ભાષાની અંદર સમજવું હોય તો જેને આપણે તળગાડા તરીકે પણ ઓળખી શકીએ છીએ જુદા જુદા દેશ પ્રદેશોની અંદર જઈ અને ખરેખર તેને આ કલાની અંદર સારું સ્થાન પ્રાપ્ત કર્યું છે અને આ કલાને જીવંત પણ રાખે છે હવે શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો ખરેખર તરીકે ઓળખવામાં આવેલા છે ભવાઈએ અસાઈત ઠાકર ખાસ યાદ રાખજો
સાહિત્ય ઠાકર દ્વારા છે તેની રજૂ કરવામાં આવેલી હતી એટલે તેને તે ભવાઈની શરૂઆત કરેલી છે। ગુજરાતની અંદર આ કલા છે 700 વર્ષથી પણ પ્રાચીન ગણવામાં આવે છે। તે પણ યાદ રાખજો 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની જો નાટ્ય કલા હોય તો એટલે ભવાઈ છે। અને જેની અંદર સસ્તા ખર્ચે લોક શિક્ષણ મનોરંજન करती नाट्यकला ने सोलंकी युग ने अंदर प्रोत्साहन महत्वनेम शीख्यू छे। नाट्यकला ने क्या युग ने अंदर प्रोत्साहन मळेलू हतु? सोलंकी युग ने अंदर तेने प्रोत्साहन मळेलू छे। पछी मोटा भागे हवे सहज वात छे सारी पण ए पण वात छे के भवाई नी अंदर कोई पण प्रकारना पड़दाओ छे तेनी कई जरूर पड़ती नथी, मोटा स्टेज नी पण जरूर पड़ती नथी। एटले कही शकाय के पड़दा विना जो भजवामां आवता होय तो एटले तेने भवाई तरीके ओळखे छे। हजी पण गामडाओनी अंदर आ कला जीवंत छे, घणी बधी शहेरोना सोसायटीनी अंदर पण आ कलाओ जीवंत छे, चालू पण छे। आ वर्षे आ परिस्थितिने ध्यानमां राखीने कोई जग्याए थयेली नथी, पण ઘણા બધા સમય પહેલાંની વાત કરીએ તો તે લોકો દેશો વિદેશોની અંદર પણ આ કલાને લઈ જતા હતા ને જેની અંદર સોસાયટીના લોકો અથવા ગામડાની અંદર હોય તો ગામના જે બધા લોકો છે રોજ રાત્રિ દરમિયાન આવી જાય છે અને સવાર સુધી પણ તેના જે નાટકો છે તે ચાલુ રહે છે। અને તેની અંદર હવે રમૂજ સાથે આની અંદર ઉદાહરણ ખાલી આપેલા છે કે કેવા કેવા તે લોકો છે નાટક ભજવવાનું કામ કરતા, તો તેની અંદર રામદેવનો વેશ, સંડા ઝુલણનો વેશ, કજોડાનો વેશ, ત્યાર પછી હવે ઘણા બધા જુદા જુદા જે કુરિવાજો છે તે કુરિવાજો કેમ બંધ થાય તેના વિશે પણ તે લોકોએ નાટકો દ્વારા છે રજૂ કરવામાં આવતું કે ગુજરાતની અંદર પછી ખાસ કરીને જોયે છે બેટી પઢાઓ બેટી બચાવો આજે આપણો આખો કાર્યક્રમ છે બેટી વધાવો તેના વિશે પણ, પછી સ્ત્રીને કેળવણી મળવી જોઈએ, રંગલા રંગલીના જે બધા પાત્રો છે, ભવાઈ નાટ્ય પ્રયોગો યોજાય છે અને ભવાઈ ભજવનારને ભવાયાઓ ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે। લાંબી મોટી ભૂંગળ સૌપ્રથમ જ્યારે નાટકોની શરૂઆત કરે છે તો ત્યાર પહેલાં તે લોકો આ ભૂંગળ નામનું એક વાદ્ય છે તે વગાડી અને માતાજીની સ્તુતિ કરે છે। બહુ મહત્ત્વની ટૂંક નોંધ છે અત્યાર સુધી જે આપણે ભણેલા છે અને જેમાંથી નીકળતા જે બધા પ્રશ્નો છે તેને તમારે બાકી નોટની અંદર લખવાના છે। સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 2નો એક, નૃત્ય કલા ક્ષેત્રે ભારતે કરેલી પ્રગતિ। નૃત્ય કલા ક્ષેત્રે કરેલી ભારતે પ્રગતિ અને ત્યાર પછી ટૂંક નોંધ છે તે એટલે ભવાઈ છે। સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 3નો 5મો જે પ્રશ્ન આપેલો છે તે તમારે બાકી નોટની અંદર લખવાનો છે।